दादागिरी सामे आवी। अहीं एक्टिवा चालक ने जान थी मारी नाखवानो प्रयास करायो। एक्टिवा चालक साथे दादागिरी कर्या बाद तेणे पोतानी कार थी तेने कचरी नाखवानो पण प्रयास कर्यो। जयराज दावड़ा ए फूल स्पीड में कार चलावी एक्टिवा चालक ने टक्कर मारी। सदनसीबे एक्टिवा चालक नो बचाव थयो पण त्यां पार्क करेली अन्य कार ने भारे नुकसान थयो छे। दादागिरी पण ए हदे के कोई ने मौत ने घाट उतारवानो प्रयास करवानो। आ प्रकारे एक कार चालके एक एक्टिवा चालक ने अड़फेटे लई तेना पर कार चढ़ावी देवानो प्रयास कर्यो। आप जोई रह्या छो के कई रीते एक्टिवा चालक जे छे ते एक्टिवा लईने त्यांथी पसार थई रह्यो छे, परंतु आ कार चालक फूल स्पीड में कई रीते आवीने आ एक्टिवा चालक ने उड़ाड़े छे। तो आ प्रकारे धोड़े दिवसे कोई ने कचड़ी नाखवानी घटना जे छे ते सामे आवी छे। आप जोई रह्या छो के पहला तो एक्टिवा चालक साथे तेनी कोई बाबते कार चालक नी मगजमारी थाय छे, त्यारबाद कार चालक अहींथी पसार थाय छे अने फरी वार ते अहीं फूल स्पीड में कार लईने आवे छे अने एक्टिवा चालक ने जाने के रीतसरनो कचड़ी नाखवा मांगतो होय ते प्रकारे तेना एक्टिवा ने ते रस्ता पर जोर थी टक्कर मारे छे। खरेखर तेनो आशय तो हतो के ते आ एक्टिवा चालक ने ज कचड़ी नाखे, परंतु तेनो आशय पार न पड़ो। पहला जो कि एक्टिवा चालक ने तेनी वच्चे टक्कर सर्जाय छे नानकड़ी एवी, त्यारबाद ते अहींथी पसार थई जाय छे। जे प्रकारे तेनी कारना धुमाड़ा उड़ी रह्या छे तेनाथी तो एवुं लागी रह्युं छे के तेणे पीयूसी पण नथी करावी। फरी एक वार ते आवे छे अने आ एक्टिवा चालक ने अड़फेटे लेवानो प्रयास करे छे अने कार त्यां पार्क करेली छे तेने मोटुं नुकसान थयुं छे। एक्टिवा चालक त्यांथी भागवानो प्रयास करे छे तो तेनी पाछळ ते कार हंकारे छे। आटलो तो केटलो गुस्सो के एक सामान्य टकरारनी बाबते कोईने मौत ने घाट उतारवा सुधी आवी जाओ। जयराज दावड़ा नामनो आ व्यक्ति जे कार चालक छे ते सामे आव्यो छे। पहला तो ते गुस्सा में त्यांथी कार हंकारीने चालो जाय छे अने बीजी ज क्षणे आप जुओ के कई रीते ते कार लईने अहीं आवे छे अने एक्टिवा चालक ने जाणे के रीतसरनो ते कचड़ी नाखवा मांगतो होय ते प्रकारे ते कार चलावे छे। ते रिवर्समां पाछो आवे छे अने एक्टिवा चालक ने मारवानी कोशिश करे छे। फरी एक वार जो एक्टिवा चालक अहींथी टर्न ले छे अने सामे कार साथे ते टकराता टकराता बचे छे। त्यारबाद बंने वच्चे कोई नानी मगजमारी थाय छे, पछी कार चालक त्यांथी ए रीते कार हंकारे छे ज्यारे तेनो एक्टिवा पड़ी जाय छे। हवे कार रिवर्समां आवशे अने एक्टिवा चालक ने कई रीते मारवानो प्रयत्न करशे ते जुओ। एक्टिवा चालक तो बचाव थयो छे, परंतु आप जोई रह्या छो के डाबी साइडमां जे अन्य कार रस्तामां पार्क करेली छे ते कार માં ખૂબ જ મોટું નુકસાન પણ થયું છે। જલ્દીથી જ આ જયરાજ દાવડાને પકડી લેવામાં આવે અને તેની સામે કાયદેસરની કોઈ કડક કાર્યવાહી કરવામાં આવે તે માંગ ઉઠી છે। કારણ કે આ પ્રકારે એક નાની સામાન્ય તકરારમાં કોઈ વ્યક્તિને જાનથી મારી નાખવાની કોશિશ કરવાની અને તે પણ ધોળે દિવસે રસ્તા પર તે કેટલી યોગ્ય। एक्टिवा चालक ने नसीबे ते बची जाए छे, परंतु कार चालक एटली सरळताथी तेनो पीछो नथी छोड़तो। एक्टिवा चालक कई समझे ते पहला ज आ कार ने उड़ाड़ी देवानी आ एक्टिवा ने उड़ाड़ी देवानी आ कार चालक कोशिश करे छे। आ कार चालक जयराज दावड़ा नामनो कोई शख्स होवानुं सामे आव्युं छे। राजकोटनी आ घटना छे ज्यां एक एक्टिवा चालक साथे एक सामान्य टक्कर थई આ અકસ્માત પણ એટલો મોટો થઈ શક્યો હોત કે એક્ટિવા ચાલકનો જીવ તેમાં જઈ શક્યો હોત। કારણ કે જે પ્રકારે કાર ચાલકે આ કાર હંકારી છે રિવર્સમાં, તેની જે સ્પીડ છે તેના પરથી જ માલુમ પડે છે કે તે કેટલો ગુસ્સામાં હશે અને તે કયા આશય સાથે કારને આટલી સ્પીડમાં રિવર્સમાં લે છે। એટલી તો કઈ મોટી ઘટના ઘટી ગઈ હતી કે આ પ્રકારે કોઈને જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવે અને કાયદો હાથમાં લેવામાં આવે। આપ જોઈ રહ્યા છો કે સાઈડમાં પણ જે કાર પાર્ક કરેલી છે તે પણ ધક્કાથી દૂર ખસી જાય છે। તો સીસીટીવીમાં તમામ દ્રશ્યો કેદ થઈ ચૂક્યા છે। આ દ્રશ્યોના આધારે ફરિયાદ નોંધવામાં આવી છે કે નહીં તે વિશે હજુ કોઈ જાણકારી સામે નથી આવી, પરંતુ સીસીટીવી દ્રશ્યો જ આખી ઘટનાની ગવાહી પૂરે છે। એક્ટિવાને તો નુકસાન થયું જ હશે, કારને પણ સાઈડમાં પાર્ક કરેલી કારને પણ મોટું નુકસાન થયું છે। બની શકે કે જે વાહન હંકારી રહ્યો છે તે જયરાજ દાવડાની કારને પણ મોટું નુકસાન થયું હોય, પરંતુ આ અકસ્માત સર્જનાર કાર ચાલક
जेना मनसूबा जेना आशय खतरनाक छे, जे एक सामान्य टकरार नी बाबते सामान्य टक्कर नी बाबते कई रीते एक एक्टिवा चालक ने कचड़वानी कोशिश करे छे। आ तो एक्टिवा चालक नुं नसीब के ते जराक माटे बची गयो। एक्टिवा पर जेवो बेसे छे ने त्यांथी एक्टिवा पसार करवानी कोशिश करे छे। फरी एक वार जुओ, पहला एक सामान्य टक्कर, कार चालक जोड़े कोई नानी मगजमारी। વધુ માહિતી સંવાદદાતા અંકિત પોપટ પાસેથી મેળવીએ। અંકિત, આ ઘટના ઘણી ચોંકાવનારી છે, જાણવા માંગે છો કે આ કાર ચાલક જયરાજ દાવડા તેના વિશે કોઈ માહિતી સામે આવી છે, કોઈ ફરિયાદ નોંધવામાં આવી છે આ ઘટનાને પગલે? ચોક્કસ જયરાજ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રકારે સીસીટીવી સામે આવ્યા છે, જે સીસીટીવી સામે આવ્યા છે તેમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જયરાજ દાવડા જે પોતે કાર ચલાવી રહ્યો છે તેની પાસે હોન્ડા સિટી કાર છે અને તેની સામે બે એક્ટિવા ચાલક યુવાનો આવે છે। બંને સામસામે સૌ પ્રથમ તો પોતપોતાની જે કાર અને એક્ટિવા છે તે ઉભું રાખે છે ને ત્યારબાદ જે એક્ટિવા ચાલકમાંથી જે બે યુવાનો છે તે ઉતરીને જયરાજ દાવડાની કારના જે કાચ છે તે ખોલવાનો પ્રયત્ન કરે છે ને ત્યારબાદ જયરાજ દાવડા છે પોતાની કાર છે તે હંકારી મૂકે છે ને ત્યારબાદ થોડીક ક્ષણોની અંદર પોતાની કાર છે તે રિવર્સ લઈને બંને એક્ટિવામાં સવાર યુવાનોને કચડી નાખવાનો પ્રયત્ન કરે છે। આ જે સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થવા પામી છે। આ જે ઘટના ઘટી છે તે માલવીયા નગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે હદ આવેલી હોય માલવીયા નગર પોલીસની તેની અંદર ઘટના બની હોવાના કારણે એક્ટિવા ચાલક યુવાન દ્વારા માલવીયા નગર પોલીસને આ મામલે અરજી પણ કરવામાં આવી છે ને સમગ્ર ઘટનાને મામલે હાલ અત્યારે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે સાથોસાથ જે માલવીયા નગર પોલીસની ટીમ છે તે જયરાજ દાવડાને શોધી રહી છે। આ અગાઉ પણ જયરાજ દાવડાનો એક વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો। લોકડાઉનનો જે સમય હતો ને ત્યારે અમીન માર્ગ રોડ ઉપર જયરાજ દાવડા અને તેનો મિત્ર પોતાની કાર રાખીને તેની અંદર જે મ્યુઝિક સિસ્ટમ છે તે ઓન કરીને દાંડિયારા શ્રમી રહ્યા હોય તે પ્રકારનો વિડીયો વાયરલ થયો હતો, જે તે સમયે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બે જેટલા આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી હતી। જી બિલકુલ, આભાર અંકિત। તો કારથી કચડી નાખવાનો પ્રયાસ, હાલ તો આ જયરાજ દાવડા કાર ચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે। સાબરકાંઠાથી સમાચાર, વડાલી કંજેલી કંપાની સીમમાં આગની ઘટના સામે આવી છે। એ ઘઉંના ખેતરમાં લાગી છે ભીષણ આગ, તૈયાર થયેલો ઘઉંનો પાક બળીને ખાક થઈ ગયો છે। યુજીવીસીએલની બેદરકારીથી ખેડૂતોને પહોંચ્યું છે નુકસાન, જ્યાં ખેડૂતોના ઉભા પાક ઘઉંના પાકને નુકસાન પહોંચ્યું છે, તૈયાર થયેલો ઘઉંનો પાક બળીને ખાક થઈ ગયો છે। યુજીવીસીએલની આ બેદરકારી ખેડૂતોને ભારે પડી છે। સવાલ એ છે કે ખેડૂતોની આ મહામહેનતનું ફળ જ્યારે તેમને મળવાનું હતું, યુજીવીસીએલની બેદરકારીથી આ ઘઉંના પાકમાં આગ લાગી, તેને લઈને શું ખેડૂતોને તેનું વળતર ચૂકવવામાં આવશે? ખેડૂતોની આશા પર તો પાણી જ ફરી ગયું ને। કોરોના કાળમાં લોકોના ઘરે ઘરે ફરી સર્વેની કામગીરી કે પછી રસીકરણની કામગીરી હોય, આશા વર્કર બહેનો કામ કરે છે। જંબુસર તાલુકાની આશા વર્કરને કોરોના પોઝિટિવ આવતા હોસ્પિટલ માટે ના પાડી હોવાના સમાચાર સામે આવ્યા। હોસ્પિટલમાં જગ્યા નથી તેમ કહી ઘરે સારવાર કરો તેમ કહી દેવાયું। હાલ તેની હાલત સારી નથી, તેણે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે। પોતાનો જીવ જોખમમાં મૂકી પોતાની સેવાઓ આપી હોવા છતાં કોરોના સારવારથી આશા વર્કરને વંચિત રાખવામાં આવી છે। એએમસીના આરોગ્ય વિભાગનો એક મોટો છબરડો સામે આવ્યો। અહીં અસ્તિત્વ વગરની હોસ્પિટલને કોવિડ હોસ્પિટલ જાહેર કરાઈ। એએમસીએ મોટા ઉપાડે હોસ્પિટલની જાહેરાત કરી હતી। ગઈકાલે જાહેર કરાયેલ 18 કોવિડ હોસ્પિટલમાં 17મા નંબરની જે હોસ્પિટલ છે તે છે સેટેલાઇટ હોસ્પિટલ, જેનું કોઈ અસ્તિત્વ જ નથી। સેટેલાઇટ હોસ્પિટલ છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં છે। હાલ સ્થળ પર હોસ્પિટલનું ક્યાંય બોર્ડ પણ નથી, હોસ્પિટલના સ્થાને માત્ર બાંધકામ કામગીરી અહીં ચાલુ છે। કોવિડ ડેઝિગ્નેટેડ હોસ્પિટલ ગઈ ક્યાં? સેટેલાઇટ વિસ્તારના પુનિતાનગર પાસે આ હોસ્પિટલ હતી, હોસ્પિટલ થયાને બંધ થયાને 2 વર્ષ થઈ ગયા છે। તો આ અંગે જ્યારે આ હોસ્પિટલના માલિક સાથે અમારી વાતચીત થઈ ત્યારે તેઓએ જણાવ્યું હતું કે તેમની હોસ્પિટલને જ ક્યારે કોવિડ-19 હોસ્પિટલમાં ફેરવવામાં આવી તે વિશે તેમને પણ કોઈ જાણકારી નથી। તેઓએ 2000માં જ્યારે હોસ્પિટલનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું ત્યાંની ડિટેલ્સ કોર્પોરેશનમાં જમા કરાયેલી હતી અને તેના આધારે જ બની શકે કે કોવિડ હોસ્પિટલ તેને જાહેર કરવામાં આવી હોય, પરંતુ હોસ્પિટલ બંધ હાલતમાં છે અને અત્યારે તેમાં કોઈ પણ જાતની કામગીરી પણ નથી થઈ રહી, તે છતાં પણ આ હોસ્પિટલનું નામ કોવિડ હોસ્પિટલમાં દાખલ કરી દેવામાં આવ્યું છે।
17 નંબરની સેટેલાઇટ ઓર્થોપેડિક સેટેલાઇટ હોસ્પિટલ અને ફિઝિયોથેરાપી સેન્ટર છે તે મારા ધ્યાન મુજબ એ હોસ્પિટલ તો એક વર્ષ પહેલાં તૂટી ગયેલી હતી, રોડ લાઇનમાં આવતી હતી ત્યારે, અને તેમાં અત્યારે કદાચ થોડું ઘણું બાંધકામ ચાલુ થયું છે પણ તે અત્યારે તો ફંક્શનિંગ છે જ નહીં. એટલે આવી હોસ્પિટલ લઈને દર્દીઓને કોઈ એનો ફાયદો થવાનો નથી. તો સમગ્ર રાજ્યમાં કોરોના વેફામ રીતે વધી રહ્યો છે પણ નેતાઓને સભા કરવામાંથી ફુરસદ નથી મળતી. બનાસકાંઠાના વડગામના ગીડાસણ ગામે અલ્પેશ ઠાકોરે ભીડ ભેગી કરી. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં એવી તો ભીડ ભેગી કરી કે લોકોના ટોળે ટોળા વળ્યા. સોશિયલ ડિસ્ટન્સ જેવું અહીં કશું જ હતું નહીં. ભાજપના નેતા અલ્પેશ ઠાકોરે તો પોતે માસ્ક પહેરી લીધું પણ બાકીના લોકો માસ્ક વગરના બેઠા હતા. નેતાજીને એકવાર પણ વિચાર ન આવ્યો કે આ સમયમાં આવો કાર્યક્રમ કેટલો યોગ્ય છે. સરકાર લોકોને કહી કહીને થાકી ગઈ છે કે કાર્યક્રમથી દૂર રહો, લોકોની ચિંતા વધુ કરો, પણ નેતાને તો ટોળા ભેગા કરવામાં જ રસ છે. આટલી ભીડ ભેગી થઈ છતાં વહીવટીતંત્રને પણ કોઈ ખ્યાલ ન આવ્યો. પોલીસ તંત્ર પણ શું ઊંઘમાં હતું? નેતાઓની એક હાકલમાં લોકો પણ કંઈ પણ વિચાર્યા વગર ટોળે વળી રહ્યા છે. તો આ તરફ પંચમહાલના મોરવાહડફ વિધાનસભાની પેટા ચૂંટણી મામલે પ્રદેશ યુવા ભાજપના અધ્યક્ષ પ્રશાંત કોરાટે બેઠક યોજી. દરમિયાન તેઓએ પણ ભાજપના ઉમેદવારને જીતાડવા હાકલ કરી હતી. પંચમહાલ જિલ્લા ભાજપ યુવા મોરચાની ટીમ અને મંડળના કાર્યકરો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. સામાન્ય રીતે કોરોના કાળમાં સરકારે પણ ભીડ ભેગી ન કરવા અપીલ કરી છે, છતાં નેતાઓ ટોળે વળવાનું ભૂલતા નથી. આજના કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં અહીં કાર્યકરો દેખાયા હતા. સરકારી હોસ્પિટલમાં ઓક્સિજનની બાટલાઓની અછતને લઈને દર્દીઓના સગા દ્વારા ભારે હંગામો મચાવાયો. દર્દીઓના સગાઓએ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલમાં હંગામો મચાવ્યો. અનેક દર્દીઓ ઓક્સિજન પર છે ત્યારે હાલમાં સિવિલ હોસ્પિટલ પાસે માત્ર 6 બાટલા ઓક્સિજનના છે. દર્દીઓની સંખ્યા વધુ છે અને ઓક્સિજનની ભારે અછત હોવાથી પરિવારજનોએ ભારે હંગામો મચાવ્યો છે. 6 સિલિન્ડર માત્ર 20 મિનિટ સુધી ચાલે તેમ હોવાથી પરિવારજનોએ હોબાળો મચાવ્યો. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં રેમડેસિવિર ઇન્જેક્શન લેવા માટે લોકોનો ધસારો વધી રહ્યો છે. સિવિલમાં ઇન્જેક્શનનો જથ્થો આવ્યો હોવાની માહિતીના પગલે લોકોએ દોટ લગાવી હતી. તો લોકોએ ભારે ભીડ કરી અહીં તકરાર કરી હતી. માથાકૂટ થતાં પોલીસ બોલાવવાની પણ ફરજ પડી હતી. વડોદરામાં રેમડેસિવિર ઇન્જેક્શનની બૂમરાણ મચી ગઈ છે. લોકો ઇન્જેક્શન લેવા માટે લાંબી લાઇનો લગાવીને બેઠા છે. સરકારી જવાબોથી ખાનગી હોસ્પિટલ સંચાલકોને ભારે હાલાકી વધી ગઈ છે. વડોદરાની ખાનગી હોસ્પિટલમાં રેમડેસિવિર ઇન્જેક્શનની વિતરણ વ્યવસ્થા કરાઈ છે. જીપીસીબીની કચેરી ખાતે ઇન્જેક્શન વિતરણ વ્યવસ્થા કરાઈ રહી હોવાની વાત સામે આવતા લોકોના ટોળા ઇન્જેક્શન લેવા માટે પહોંચ્યા હતા. તો વિતરણ વ્યવસ્થાનું નિરીક્ષણ કરવા મ્યુનિસિપલ કમિશનર સ્વરૂપ પી અને મેયર કેયુર રોકડિયા પહોંચ્યા હતા. તમામ ખાનગી હોસ્પિટલમાં દાખલ દર્દીઓને નિયત દરે રેમડેસિવિર ઇન્જેક્શન મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તે છતાં પણ કેટલાક દર્દીઓના સગા લાંબી લાઇનોમાં ઉભા રહેવા છતાં ધરમધક્કા પડ્યા હોવાની બૂમો પાડતા નજરે પડ્યા. જેને નામ નોંધાયું છે આયા નથી, પણ એ લોકોને હજુ શું કે એ લોકો કે એ લોકોને આપીશું પછી જ તમને આપીશું, પણ એ લોકો આયા નથી હજુ સુધી. તો જે અત્યારે હાજર છે જેને જરૂર છે એને તો પહોંચતા કરો. ખાલી 6 ડોઝ છે, એમાંથી દરેકને એક દિવસમાં પહેલા દિવસે બુસ્ટર ડોઝમાં 2ની જરૂર છે અને પછીના દિવસે એક એકની જરૂર છે. તો આજે જે લોકોને ઇન્જેક્શન મળી ગયા છે એ લોકોને 6 મળી ગયા છે, પણ આજે મારું લિસ્ટમાં નામ નથી આવ્યું. પણ મને ખાલી એક જ ઇન્જેક્શનની જરૂર છે જે રિક્વાયરમેન્ટ છે મને, બસ મને ખાલી એક ઇન્જેક્શન એ લોકો પ્રોવાઈડ કરી દે તો મારું કામ થઈ જાય. બાકીના લેવા માટે હું કાલે લાઈનમાં ફરી આવીશ તો ફરી ઉભો રહીશ. મારું નામ તેજસ જોશી છે. હું KK હોસ્પિટલ વાઘોડિયામાં ફાર્મસિસ્ટ તરીકેની ભૂમિકા બજાવું છું. મેં ગઈકાલે આ મેલ કર્યો હતો. મારા 18 પેશન્ટ છે જેને 88 રેમડેસિવિર ઇન્જેક્શન ટોટલ અમારે જોઈએ છે. હવે આજે એમને જાણ કરી હતી કે આજે તમને ઇન્જેક્શન મળી જશે, પણ આજે અહીંયાથી મને ઇન્જેક્શન મળ્યા નથી. મળ્યો છે કે અપડેટ નથી થયું. અમારો સ્ટાફ હજી લાગી રહ્યા છે હવે 3 વાગે સુધી, પણ અત્યારે ઇન્જેક્શનની ખાસ અમને જરૂર છે અને જ્યારે ઇન્જેક્શન નથી મળ્યું. અત્યારે વિતરણ ચાલુ છે પ્રાઇવેટ હોસ્પિટલમાં, જેમ જેમ જરૂરિયાત પડે તો એ પ્રમાણે વિતરણ અહીંયાથી કરવામાં આવ્યું છે. તો વડોદરામાં કોરોનાના દર્દીઓનો રાફડો ફાટ્યો છે. SSG હોસ્પિટલમાં કોરોના વોર્ડ દર્દીઓથી ઉભરાયા છે. દર્દીઓને વોર્ડની બહાર જ અપાઈ રહ્યો છે ઓક્સિજન. શ્વાસ લેવાની તકલીફ સાથે હોસ્પિટલ પહોંચી રહ્યા છે દર્દીઓ. કોરોના વોર્ડની લોબીમાં જ દર્દીઓને સારવાર આપવાની ફરજ પડી રહી છે.
વેલકમ બેક. અમદાવાદમાં કોરોના પોઝિટિવ દર્દીની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. સિવિલમાં 1200 બેડ હોસ્પિટલથી મોકલાઈ રહ્યા છે. નવી કિડની હોસ્પિટલમાં સતત આવી રહ્યા છે પોઝિટિવ દર્દી. સિવિલ હોસ્પિટલમાં ઓક્સિજનનો જથ્થો પૂરતા પ્રમાણમાં. સિવિલમાં દાખલ થતા દર્દીઓને રેમડેસિવિર ઇન્જેક્શન માટે ફાંફા મારવાની જરૂર નથી, પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપલબ્ધ કરાશે. નવી કિડની હોસ્પિટલમાં પણ 50% બેડ ફૂલ. ડોક્ટર રાકેશ જોશી, એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ હોસ્પિટલ, તેમના તરફથી આ નિવેદન સામે આવ્યું. મુખ્યમંત્રી રૂપાણીએ રાજકોટમાં યોજી એક બેઠક. સર્કિટ હાઉસમાં અધિકારીઓ સાથે બેઠક યોજી કોરોનાની સ્થિતિ મુદ્દે ચર્ચા કરી, જેમાં કલેક્ટર, સીપી, મ્યુનિસિપલ કમિશનર સાથે આ બેઠક યોજાઈ હતી. રાજ્યમાં એક સપ્તાહમાં 15,000 બેડ વધાર્યા હોવાનું, રાજકોટમાં 6,000થી વધુ બેડની સંખ્યા કરાવી હોવાનું અને રેમડેસિવિર મુદ્દે પણ મુખ્યમંત્રીએ નિવેદન આપ્યું. તેઓએ કહ્યું કે અત્યાર સુધીમાં રાજ્યમાં 50,000 ઇન્જેક્શનની ડિલિવરી કરાવાઈ છે. રેમડેસિવિર ઇન્જેક્શન જેની અછત છેલ્લા દિવસથી વર્તાય છે આપણે, એના બે કારણ છે. એક તો છેલ્લા 10 દિવસમાં જે કેસમાં વધારો થયો છે એટલે ડિમાન્ડ વધી છે. ડિમાન્ડ વધી છે ત્યારે પ્રોડક્શન તો અમુક કંપની જ કરે છે. સરકારે 3 લાખ ઇન્જેક્શન ખરીદવાનો ઓર્ડર આપી દીધો છે. અત્યાર સુધીમાં 50,000થી વધુ ઇન્જેક્શનની ડિલિવરી મળી ગઈ છે. એમાંથી રાજકોટને છેલ્લા 5 દિવસમાં લગભગ જેને કહીએ કે 14,000-15,000 ઇન્જેક્શન અહીંયા ડિલિવરી કરી પણ દીધી છે. નિર્ણય એ કર્યો છે કે કોઈ વ્યક્તિને ઇન્જેક્શન આપવામાં નહીં આવે. જે તે હોસ્પિટલ, કોવિડ હોસ્પિટલ, એને ઇન્જેક્શન અમે આપશું, એ એના પેશન્ટને આપી દે. ટેસ્ટિંગ, ટ્રેસિંગ. રાજકોટથી વેપારીઓમાંથી દ્વારા ચેમ્બર ઓફ કોમર્સ તરફમાંથી એક, જેથી આવનારા દિવસોમાં આ કોરોનાના કેસને આપણે અટકાવી શકીએ. સાથોસાથ અમે સીએમ સાહેબને એ પણ રજૂઆત કરેલી છે કે અત્યારના 8 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો જે ટાઈમ છે એ 10 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો કરી શકાય, જેથી કરીને જનજીવન વ્યવસ્થિત થાળે પડી શકે. 8 વાગ્યાના સમયથી એટલી બધી મુશ્કેલી થાય છે કે 7 વાગે જે લોકોને ઘરે પહોંચવું હોય, જે લોકોને દુકાન બંધ કરવી હોય, ત્યારે છેલ્લા 1 કલાકની અંદર સોશિયલ ડિસ્ટન્સ જળવાતું નથી. તો સોશિયલ ડિસ્ટન્સ જાળવવા માટે 8-10 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો ટાઈમ કરવા પણ અમે વિનંતી કરી છે. એમાં પણ મુખ્યમંત્રીશ્રીએ હકારાત્મક વલણ કરાવેલું છે. સાથોસાથ રાજકોટ સિટી માટેની જો વાત કરીએ તો સિટીની અંદર જે ટોળાટોળા પરિવાર છે એને નાથવા માટે થઈ અને આપણે કોઈપણ સંજોગોમાં 2 દિવસ આ સ્વયંભૂ બંધ કરવું વેપાર ઉદ્યોગી જરૂરી છે. રાજકોટ બહારના જે ઉદ્યોગો છે, દાખલા તરીકે સાપરવેરાળ હોય કે મેટોડા જીઆઈડીસી હોય, એ લોકો એની રીતે રાજકોટના બહારનું છે અને એ લોકોનું સેટઅપ વ્યવસ્થિત ગોઠવાયેલું છે અને એના મજૂર વર્કરો પણ ઇનહાઉસ કામ કરે છે અને કાલ સવારે જો એ બંધ કરે અને તો એની મજૂરો પણ ચાલ્યા જાય તો એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એ લોકોને બાકાત રાખવામાં આવ્યા છે. એ લોકોનો પણ સાથ અને સહકાર આપણને મળેલ છે. આમ આવતીકાલે શનિવાર અને રવિવારે તમામ લોકોને મારી 2 હાથ જોડીને નમ્ર અપીલ છે કે રાજકોટ ચેમ્બરની આ અપીલમાં સહભાગી બનો. જી હે તો જહાને, આપણે જીવતા હશું તો ધંધો કરી લેશું. 72 કલાકના ગાળાની અંદર જ આપણે આને કોરોનાના સંક્રમિતને અટકાવી શકીશું. 10 કલાકથી કંઈ થઈ શકશે નહીં. તો ફરીથી પાછી બધાને એક રિક્વેસ્ટ છે કે આવતીકાલે બધા આ રાજકોટના સ્વયંભૂ બંધમાં જોડાય અને આ એક યજ્ઞની અંદર સૌ સહભાગી બનીએ એવી મારી કરબદ્ધ પ્રાર્થના છે. એમાં કેટલા એસોસિએશન જોડ્યા છે? પાન ગલ્લા દ્વારા એસોસિએશને પણ જાહેરાત કરી છે કે તેઓ આવતીકાલે બંધ રાખવાના. અત્યાર સુધીમાં મેં જેટલા એસોસિએશન જોડાના પ્રમુખો જોડે વાત કરી છે, બધાએ એક જ અવાજે કીધું છે કે તમારી માગણી વ્યાજબી છે અને તમે જે અત્યારે તાત્કાલિક અસરથી જે આ નિર્ણય કરવામાં આવ્યો છે એ આવકારદાયક છે અને અમે લોકો તમામ સહ તમારી સાથે છે. આની અંદર ઇમિટેશન એસોસિએશન હોય, જેમ્સ એન્ડ જ્વેલરી હોય, સોની બજાર હોય, લાખાજી રાજ હોય, ધર્મેન્દ્ર રોડ ઉપર હોય, ઇલેક્ટ્રિક એસોસિએશન હોય, આજે લારી ગેલાવાળા હોય કે ટી મર્ચન્ટ એસોસિએશન હોય, તમામ લોકોનો સાથ અને સહકાર છે અને બધા સ્વયંભૂ બંધ પાડવાની અમને વિના સંકોચે અપીલ કરેલ છે. કોઈ પણ બંધ કરવાની આવે ત્યારે સરકારની ગાઈડલાઈનમાં એસેન્શિયલ કોમોડિટીને છૂટ આપવામાં આવેલી હોય છે. આ આપણે સ્વયંભૂ લોકડાઉન છે. ખાસ મને આનંદ એ થાય છે કે દાણાપીઠ વેપારી એસોસિએશને સામે ચાલીને એમ કીધું કે અમે પણ તમને સાથ અને સપોર્ટ આપીશું, નહીતર એ લોકો એસેન્શિયલ કોમોડિટીમાં આવે છે એટલે દૂધ અને એસેન્શિયલ કોમોડિટીને અમે એક્ઝામ્પશન આપવામાં આવે છે. છતાં સૌ સાથ અને સહકારથી જોડાય અને રાજકોટ ચેમ્બરને સહભાગી બને એવી સૌને પ્રાર્થના.
બીપી આ માત્ર બે દિવસ પૂરતું રહેશે કે નેક્સ્ટ વીકેન્ડમાં પણ આની વિચારણા ચાલી રહી છે? અત્યારે રાજકોટ ચેમ્બરે 3 દિવસ પહેલા જે એલાન કરેલું હતું કે ગુજરાત સરકાર કઈ નિર્ણય નહીં કરે તો રાજકોટ ચેમ્બર સ્વૈચ્છિક લોકડાઉન કરશે, એ પહેલના ભાગરૂપે આજે અમે આ નિર્ણય કર્યો છે. અને એક વીક સુધી જોયા પછી આવનારા વીકમાં એવી પરિસ્થિતિ લાગશે તો આને કન્ટિન્યુ કરવામાં આવશે અને કદાચ પરિસ્થિતિ વધારે. એક તરફ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ફરીથી જાહેરાત કરવામાં આવી હતી કે જો એકાદ બે દિવસમાં આંગે નિર્ણય નહીં લેવામાં આવે તો મુખ્યમંત્રી સાથે આંગે ફરી એકવાર ચર્ચા કરવામાં આવશે, કારણ કે વધતા જતા કેસને લઈને કરફ્યુ લાદવો કે પછી થોડા સમય માટે ચેમ્બર ઓફ કોમર્સે બંધ લેવાનો નિર્ણય લેવાવો જોઈએ. આ સાથે જ આ બુલેટિન સમાપ્ત કરીશું અને વધુ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.